સાઈ રામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવશું ચીઝી વોલ્કાનો પિઝા, એ પણ ઓવન વગર. ઘણા બધા વિચારતા હોય છે કે ઓવન વગર પિઝા કેવી રીતના થાય, તો આપણે આજે કઢાઈમાં પિઝા બનાવશું. એ પણ ચીઝી અને મસ્ત, ખાવામાં એકદમ સોફ્ટ અને યમ્મી વોલ્કાનો પિઝા, જે હમણાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, તે પિઝા આપણે બનાવશું. તો ચાલો આપણે એની પ્રોસેસ શરૂ કરીએ. 1 કપ મેંદાનો લોટ લઈશું. ગ્રામમાં માપીએ તો 200 ગ્રામ મેંદાનો લોટ છે. તેમાં આપણે 1 ચમચી અને અડધી ચમચી, ટોટલ 1.5 ચમચી ખાંડ નાખશું. સ્વાદ અનુસાર મીઠું નાખશું. 1 ચમચી આપણે તેલ નાખશું અને 1 ચમચી ભરીને ઈસ્ટ નાખશું. લોટને ફૂલાવા વસ્તી બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી નાખશું. બધી વસ્તુ મિક્સ થઈ જાય પછી આપણે તેમાં થોડું પાણી નાખતા જઈશું અને બહુ ઢીલો પણ નહીં, બહુ કઠણ પણ નહીં, તેવો લોટ બાંધશું. આપણે પિઝા ખાવાનું તો ઘણાને મન થતું હોય છે, પણ બધા વિચારતા હોય છે કે ઓવન વગર પિઝા કેવું બનશે, કઢાઈમાં સારું બનશે કે નહીં, કાચું રહેશે કે ખાવામાં કેવું લાગશે. તો આપણે એવી રીતના જ આપણે પિઝા બનાવશું કે જે કઢાઈમાં એવું ફાઇન થાય છે કે તમે એકવાર બનાવશો ને તો વારે ઘરે બનાવવાનું મન થશે અને ઓવનની જરૂર પણ નહીં પડે. તેવું મસ્ત પિઝા બનશે, બજાર જેવું. તો આપણે વહી ટ્રેન્ડિંગમાં જે હમણાં ચાલી રહ્યું છે વોલ્કાનો પિઝા, તે આપણે બનાવીએ છીએ. લોટ બંધાઈ ગયો છે, તો હવે તેમાં 1 ચમચી આપણે તેલ નાખીને લોટને બરાબર મસળશું તેલ સાથે. લોટને મસળતા જ તમને ખબર પડી જશે કે લોટ બહુ કઠણ પણ નથી અને બહુ ઢીલો પણ નથી, મીડિયમ ઢીલો લોટ બાંધ્યો છે. હવે આ લોટને આપણે અડધી કલાક કે પોણી કલાક ઢાંકીને ગરમ જગાએ રાખી દઈશું, તેથી ડબલ સાઇઝ થઈ જાય. હવે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ પિઝા સોસ. તો તેના માટે આપણે લઈશું અડધો કપ ટોમેટો સોસ અને તેમાં નાખશું 1 ચમચી લસણ, 1 ચમચી ઓરેગાનો, 1 ચમચી ચીલી ફ્લેક્સ, મીઠું સ્વાદ અનુસાર, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર ને અડધી ચમચી મરીનો પાવડર. આ બધું આપણે મિક્સ કરી નાખશું. તો આપણો તૈયાર છે ઇન્સ્ટન્ટ પિઝા સોસ, જે આપણે ઘરે બનાવ્યો છે, બજારથી લાવવાની જરૂર નથી. આપણે એટલા પૈસા બી બચી જશે. હવે આપણે બનાવશું ચીઝી વ્હાઈટ સોસ, જે વોલ્કાનો પિઝાની વચમાં રાખવામાં આવે છે. તો તેના માટે આપણે ગેસ ચાલુ કરી નાખશું અને તેની ઉપર આવી રીતના એક પેન રાખશું. પેનની અંદર 2 ચમચી જેટલું બટર નાખશું. બટર ઓગળી જાય એટલે તેમાં નાખશું 2 ચમચી મેંદાનો લોટ અને તેને આપણે સારી રીતના બટર સાથે શેકી લઈશું. જેમ જેમ આપણે લોટને શેકતા જઈશું તેમ તેમ તેનો કલર બદલાતો જશે. લોટને શેકાતા 1-2 મિનિટ જેટલું જ થાય છે, વધારે ટાઈમ નથી લાગતો. આપણો લોટ શેકાઈ ગયો છે. હવે તેમાં નાખશું અડધો કપ જેટલું દૂધ. દૂધ નાખ્યા પછી આપણે તેને કન્ટિન્યુ હલાયા રાખશું. જેમ જેમ આપણે એને હલાવતા જઈશું, જેમ જેમ એ પાકતું જશે ને તેમ તેમ એ ઘાટું થતું જશે. જુઓ, થોડી સેકન્ડ પછી એ કેવું ઘાટું થઈ ગયું છે અને આપણે કન્ટિન્યુ હલાવ્યા રાખશું. સ્લો ફ્લેમ પર આપણે રાખશું, ધીમી આંચ ઉપર. હવે આપણે એમાં નાખશું અડધો કપની આસપાસ ચીઝ નાખશું. મોઝરેલા ચીઝ આપણે યુઝ કર્યું છે, તો એ નાખશું અને એને કન્ટિન્યુ હલાવશું અને ચીઝને ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવ્યા રાખશું. ચીઝ ઓગળી ગયું છે ને આપણો આ સોસ પણ રેડી થઈ ગયો છે. વ્હાઈટ સોસ, ચીઝી વ્હાઈટ સોસ રેડી થઈ ગયો છે. હવે ગેસને ઓફ કરી નાખશું, બંધ કરી નાખશું અને તેને આપણે એક વાડકીમાં કાઢી દઈશું. સોસને ચમચી વડે તેને હલાવી લઈશું. વાવ, જો કેવો ફાઇન લાગે છે ને સોસ, ચીઝી. તેમાં 2 ચમચી આપણે ટમેટા સોસ નાખશું અને મિક્સ કરી લઈશું સારી રીતના. જેમ જેમ મિક્સ કરશું તેમ તેમ કલર ચેન્જ થઈ જશે, પીળો કલર થઈ જશે. જો તમે પીળો કલર બી યુઝ કરવા માંગતા હોય તો 1-2 ડ્રોપ્સ પીળો કલર યુઝ કરી શકો છો, ખાવાનાનો પીળો કલર. ચીઝી સોસ તૈયાર છે. પિઝા સોસ ને ચીઝી વ્હાઈટ સોસ તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ શરૂ કરીએ. જે લોટ બાંધીને આપણે સાઈડમાં રાખ્યો તો અડધી કલાક પોણી કલાક વસ્તી, તે લોટ જો ડબલ સાઇઝ થઈ ગયો છે ફૂલીને.
આ લોટ છે ને થોડો ઢીલો હોય છે તો હાથમાં ચોંટી જશે, તેથી આપણે થોડોક મેંદાનો લોટ નાખશું અને લોટને ફાઇન રીતના મસળી લઈશું બરાબર. હવે તેમાં આપણે 1 ચમચી તેલ નાખીને પાછું લોટને મસળી લઈશું, જેથી હાથમાં ચોંટે નહીં. લોટ જોયો અમારો બરાબર મસળાઈ ગયો છે. હવે આપણે તેના 2 ભાગ કરી લઈશું. 2 ભાગ પાડી લઈશું આપણે લોટના. 2 લુવા કરી નાખશું મોટા મોટા. હવે આપણે આગળની પ્રોસેસ શરૂ કરશું. એક મોટી થાળી લઈ લઈશું. જો તમારી પાસે કંઈક મોટી વસ્તુ હોય જેની પર તમે ફાઇન રીતના રોટલી વણી શકો છો મોટી, તો તમે એ પ્રમાણે કોઈ પણ લઈ લેજો વણવા વસ્તી રોટલીને મોટી સાઇઝનું. મેં અહીં આગળ મોટી થાળી લીધી છે, તેની ઉપર છે ને મેંદાનો લોટ સ્પ્રિંકલ કર્યો છે, છાંટ્યો છે ને તેના ઉપર લોહો રાખી લીધો છે મેંદાના લોટનો. ને હવે તેને આપણે ગોળ ગોળ રોટલીની જેમ વણી લઈશું, પણ આપણે તેને થોડોક મોટો રોટલો વણશું. બહુ જાડો બી નહીં, બહુ પતલો બી નહીં. ફાઇન રીતના આપણે ઇક્વલ સાઈડમાં આપણે એને વણી લઈશું. પિઝા બનાવવા વખતે મેં આવું એક છીબું લીધું છે. જો તમારી પાસે થાળી હોય તો તમે થાળીનો બી ઉપયોગ કરી શકો છો. મેં અહીં આગળ છીબું લીધું છે અને છીબુને છે ને બટર વડે મેં ચારે બાજુ ગ્રીસ કરી લીધું છે. ને હવે એક નાની વાડકી લઈ લઈશું. વાડકી ઉપર મેં ફોઇલ ચડાવી લીધું છે ને વાડકીને છીબાની વચમાં રાખી દીધું છે. હવે આપણે જે રોટલો વણ્યો છે ને તે છીબાની ઉપર રાખી દઈશું. જેમ દેખાઈ રહ્યું છે ને એ પ્રમાણે આપણે રાખશું. રોટલાને છીબામાં ચારે બાજુ પાથરી નાખશું સારી રીતના. બધી બાજુ આપણે ફાઇન રીતના પાથરી નાખશું રોટલાને. વચમાં પણ અંદરની બાજુમાં દબાવીને સારી રીતના આપણે પાથરી લઈશું. જેમ દેખાડ્યું છે એ પ્રમાણે કરવાનું છે. હવે એક ફોક્સ લઈશું અને તેની મદદથી આપણે આવી રીતના રોટલાને કાણા કાણા પાડી દઈશું, જેથી રોટલો છે ને ફૂલે નહીં. આપણે જે ઇન્સ્ટન્ટ પિઝા સોસ બનાવ્યું હતું ને તે આપણે રોટલા ઉપર ચારે બાજુ પાથરી લઈશું ફાઇન રીતના. સારી રીતના ચારે બાજુ પાથરી લઈશું. સોસ વડે રોટલાને કવર કરી નાખશું. તો ચારે બાજુ પાથરાઈ ગયો છે પિઝા સોસ. થોડુંક મુજરેલા ચીઝના પીસીસ કાપીને રાખ્યા હતા તે પાથરી નાખશું અને વચમાં પણ રાખી દઈશું. શાકભાજીમાં લીધા છે મોટા મરચાં, ડુંગળી અને ટમેટાં. ટમેટાના સીડ્સ વચમાંથી કાઢી નાખ્યા છે. ટમેટાં, ડુંગળી અને મોટા મરચાંને લાંબા લાંબા સ્લાઇસમાં કાપી લીધા છે. બધા વેજીટેબલને આવી રીતના એક પછી ગોઠવી લઈશું અને થોડાક મકાઈના દાણા પણ આપણે છાંટી લઈશું તેની ઉપર. આપણે જે ચીઝી વ્હાઈટ સોસ બનાવ્યો હતો ને તેને હલાવી લઈશું બરાબર. અને તેને પણ આપણે જે વચમાં કટોરી રાખી હતી અને જે વચમાં ખાડા જેવું હતું તેમાં આપણે એ સોસને ભરી દઈશું. 2 ચમચી જેટલો વચમાં સોસ ભર્યો છે. હવે તેની ઉપર ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો છાંટી લઈશું. હવે ચીઝ વડે આખા પિઝાને જે ટોપિંગને બધું લગાવ્યું છે એને ચીઝ વડે કવર કરી નાખશું ચારે બાજુ. જ્યારે આ પ્રોસેસ કરતા હોય ને તો બીજી બાજુ ગેસ ઉપર એક કઢાઈ ગરમ કરવા રાખી દેવી. બેક કરવા માટે આપણું આ પિઝા તૈયાર છે. તો ચલો હવે આગળની પ્રોસેસ શરૂ કરીએ. ગેસ ઉપર એક કઢાઈ ગરમ કરવા રાખી હતી 5 મિનિટ માટે. વચમાં આવી રીતના એક કાઠું રાખ્યું છે. જો તમારી પાસે કાઠું ના હોય તો તમે વાડકીનો બી ઉપયોગ કરી શકો છો. પિઝાને કઢાઈમાં રાખી દઈશું, કવર કરી નાખશું અને 30 મિનિટમાં તે ધીમી આંચ ઉપર બેક કરી લઈશું. 30 મિનિટ પછી પિઝા તૈયાર છે. તેને આપણે કઢાઈમાંથી કાઢી લઈશું. વાવ, કેવું મસ્ત વોલ્કાનો પિઝા બનીને તૈયાર છે. હવે આપણે તેને પિઝા કટરથી પીસીસમાં કાપી લઈશું. કોઈ કહી પણ ના શકે કે આપણે કઢાઈમાં બનાવ્યું છે ઓવન વગર. પિઝા બનાવવા માટે જ્યારે આપણે રોટલા ઉપર બધા વેજીટેબલ્સને બધું પાતરતા હોય ત્યારે બીજી સાઈડ ગેસ ઉપર એક કઢાઈ ગરમ કરવા રાખી દેવી 5 મિનિટ વસ્તી કવર કરીને. કઢાઈ તમારે એવી યુઝ કરવી કે જેમાં તમે વચમાં આરામથી થાળી કે છીબું રાખી શકો. ટાંટાણાન આપણું આ ઓવન વગર કઢાઈમાં બનાવેલું જે હમણાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે વોલ્કાનો ચીઝી પિઝા તૈયાર છે ખાવા માટે. ચીઝી પિઝા રેડી છે. પિઝાને કટકો ઉપાડીને વચમાં જે ચીઝી સોસ છે તેમાં બોળીને આપણે ખાશું.
જો તમને મારી આજની રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી કહેજો અને સાથે મારા વિડીયોને લાઈક અને ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર પણ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાય બાય ક્વાયરી. ફરીથી મળીએ નવી રેસીપી સાથે. ટેક કેર.